કન્સલ્ટન્સી અને સર્જરી માટેનો સારપ્રત્યેનો એક્સપિરિયન્સ મારો ખૂબ જ સ્મૂથ રહ્યો છે. મને આ તકલીફ તો છેલ્લા 10 વર્ષથી હતી અને મેં છેલ્લા 4 વર્ષથી હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું છે અને હું મારા રિઝલ્ટથી ખૂબ જ સેટિસ્ફાઈડ છું. મારું નામ ડૉક્ટર પરવે યોગાનંદી છે. હું નડિયાદથી આવું છું. મને અહીંનું રેફરન્સ ઇન્ટરનેટ ઉપરથી મળ્યું હતું અને મેં સર્ચ કરી અને પછી અહીંયા હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું છે. કન્સલ્ટન્સી અને સર્જરી માટેનો સારપ્રત્યેનો એક્સપિરિયન્સ મારો ખૂબ જ સ્મૂથ રહ્યો છે અને તેમનું કમ્યુનિકેશન અને એક્સપ્લેન કરવાની જે રીત હોય એ ખૂબ જ સારી છે. હેર ટ્રાન્સપ્લાન્ટની બાબતમાં પણ સ્કિલ હોય છે એ સારી છે. મને આ તકલીફ તો છેલ્લા 10 વર્ષથી હતી અને મેં છેલ્લા 4 વર્ષથી હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું છે અને હું મારા રિઝલ્ટથી ખૂબ જ સેટિસ્ફાઈડ છું. Are you worried about your hair loss problem? Subscribe to our channel for expert advice from qualified doctors. Avenues Cosmetic is here to help and the latest updates on quality hair transplant treatments. And if you're facing hair loss issues, book your consultation with us today for the right solution.